ધોરણ 5 વિષય ગણિત ગમ્મત પાઠ 7 તમે પેટર્ન જોઈ શકો છો ભાગ 2 તો તેમાં જાદુઈ ચોરસ તમે જાદુઈ ત્રિકોણ બનાવ્યા હતા યાદ છે ચાલો હવે આપણે જાદુઈ ચોરસ બનાવીએ તો બાજુમાં આપેલ ચોરસને પૂર્ણ કરવા માટે 46 થી 54 સુધીની સંખ્યાઓનો ઉપયોગ કરો નિયમ દરેક હારની સંખ્યાનો સરવાળો 150 થાય તો જુઓ અહીં આપણે હવે 46 થી 54 સુધીની સંખ્યાનો ઉપયોગ કરવાનો છે અને દરેક હારની સંખ્યાનો સરવાળો છે 150 થવો જોઈએ તો અહીં આપણે સંખ્યા લખી તો જુઓ અહીં 53 ને 51 તો હવે જુઓ તમે આનો સરવાળો છે 150 થાય છે તો 53 46 અને 51 તો જુઓ તેનો સરવાળો કેટલો થાય છે 6 ને 3 9 9 ને 1 10 10 નું 0 વધી ચડશે 1 5 ને 1 6 6 ને 4 10 10 ને 5 15 કેટલો સરવાળો થાય છે 150 થાય છે ત્યાર પછી અહીં 48 હવે અહીં 50 અને અહીં આવશે 54 હવે જુઓ 49 50 51 52 53 54 આ રીતે અને 46 થી શરૂ કરેલું છે 46 47 48 49 50 51 52 53 ને 54 46 થી 54 સુધીની સંખ્યા આવી જાય છે અને તમે આ દરેકનો સરવાળો કરશો તો જવાબ 150 જ આવશે ત્યાર પછી જુઓ બાજુમાં આપેલ ચોરસને પૂર્ણ કરવા માટે 21 થી 29 સુધીની સંખ્યાઓનો ઉપયોગ કરો નિયમ દરેક હારની સંખ્યાનો સરવાળો 75 થવો જોઈએ કેટલો સરવાળો થવો જોઈએ 75 સરવાળો થવો જોઈએ હવે જુઓ તેમાં આપણે 21 થી 29 સુધીની સંખ્યાનો આપણે ઉપયોગ કરીશું અને અહીં ચોરસ બનાવીશું તો જુઓ અહીં લખીએ 26 અહીં 21 અહીં 28 પછી 27 અહીં 25 છે 23 22 29 અને 24 જુઓ અહીં 21 થી 29 આવી જાય છે તો 21 22 23 પછી 24 25 26 27 28 29 હવે આનો તમે એક ગમે તે હારનો સરવાળો કરો કેટલો થાય છે તો તે આપણે જોઈએ 26 27 અને 22 છ ને સાત તેર તેર ને બે પંદર પંદર ના પાંચ વધી ચડે એક બે ને એક ત્રણ ત્રણ ને બે પાંચ પાંચ ને બે સાત કેટલો જવાબ આવે છે તો કે 75 આ રીતે તમે દરેક હારનો સરવાળો કરી અને તમે જવાબ જોઈ શકો છો કે શું જવાબ આટલો જ આવે છે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 104 તો પેજ નંબર 104માં જુઓ આપણને જાદુઈ ષટકોણ આપેલો છે અગાઉ આપણને જાદુઈ ચોરસ આપેલો હતો હવે જાદુઈ ષટકોણ આપેલો છે તો તેમાં જુઓ આપેલ ષટકોણમાં સંખ્યાઓની પેટર્ન જુઓ તેની દરેક બાજુ પર બે વર્તુળ તથા એક ચોરસ ખાનું છે હવે જુઓ અહીં ષટકોણ એમાં દરેક બાજુ પર બે વર્તુળ અને એક ચોરસ ખાનું છે દરેક ચોરસ ખાનામાં તમને જે સંખ્યા મળે છે તે ખાનાની બંને બાજુના વર્તુળમાં આપેલ સંખ્યાઓનો ગુણાકાર છે હવે આ દરેક ચોરસ ખાનામાં તમને જે સંખ્યા મળે છે આ બંનેનો ગુણાકાર 14 7 98 પછી 10 7 70 પછી 10 2 20 પછી અહીં 13 5 65 13 2 26 પછી 14 5 70 આ રીતે 13 5 65 પછી અહીં કેટલા છે 70માં જુઓ 14 5 70 આ રીતે કયા નિયમો લાગુ પડે છે તે જોઈ શકો છો હવે જુઓ નીચે આપેલ ષટકોણને પૂર્ણ કરવા માટે ઉપર મુજબના નિયમનો ઉપયોગ કરો હવે આપણે આ ષટકોણને પૂર્ણ કરવા માટે આ ઉપરનો જે નિયમ હતો એને જ આપણે લાગુ કરવાનો છે એનો જ ઉપયોગ કરવાનો છે અહીં આ બંને સંખ્યાઓને આપણે લખીએ અને એનો જે જવાબ છે અહીં આવવો જોઈએ વર્તુળમાં એ બંને સંખ્યાનો ગુણાકાર આવવો જોઈએ જવાબ આવવો જોઈએ તો હવે અહીં જુઓ જવાબમાં જુઓ એમાં જુઓ 11 9 અહીં 99 લખીએ ત્યાર પછી અહીં 9 અને 108 આપેલા છે તો કેટલા 9 108 થશે તો કે 12 9 108 થશે ત્યાર પછી અહીં
કેટલા 12 7 કેટલા થશે અહીં 12 અને 7 નો અહીં 12 7 84 ત્યાર પછી અહીં 17 7 17 7 119 આ રીતે આ બંનેનો ગુણાકાર કરી અને અહીં લખવાનું છે અહીં 17 6 17 6 કેટલા થશે 102 અને 11 6 66 આ બંનેનો આપણે અહીં ગુણાકાર લખીએ વર્તુળમાં આપેલ જે સંખ્યા છે એનો આપણે ગુણાકાર લખીશું ચોરસ સંખ્યા ચોરસ ખાનામાં વર્તુળમાં જે સંખ્યા આપેલી છે એનો ગુણાકાર છે ચોરસ ખાનામાં આપેલો છે 11 6 66 11 9 99 12 9 108 પછી 12 7 84 17 7 119 અને 17 6 102 આ રીતે હવે જુઓ એ જ રીતે બીજું ચોરસ તો તેમાં અહીં આપણે લખીએ 78 કેમાં આવે તો કે 13 ના ઘડિયામાં 13 6 78 ત્યાર પછી 13 8 104 અને અહીં 88 88 64 8 8 64 હવે અહીં કેટલા 8 આ લખીશું આપણે અહીં 4 આપેલા છે તો કેટલા 4 64 થશે તો કે 16 4 64 તો હવે આપણે અહીં એક જ સંખ્યા લખવાની રહેશે તો અહીં 8 આપેલા છે અને 16 આપેલા છે તો 16 8 128 અને અહીં 4 અને 6 6 4 24 તો જુઓ 13 6 78 13 8 104 પછી 88 64 16 8 128 અને 16 4 64 આ રીતે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પેજ નંબર 105 પેજ નંબર 105 જુઓ તેમાં સંખ્યાઓ છે સંખ્યાઓ અને સંખ્યાઓ તો તેમાં જુઓ 24 19 37 37 24 19 આ રીતે સંખ્યા આપેલી છે 215 120 600 600 215 120 હવે આ બધાનો સરવાળો જ કરવાનો છે તો આનો પણ સરવાળો અને આનો સરવાળો બંનેનો સરવાળો સરખો જ આવે માત્ર રકમનો જ ફેર છે રકમ છે આગળ પાછળ છે અહીં 24 છે એ પહેલા છે અને અહીં 24 વચ્ચે છે અહીં 215 પહેલા છે અહીં 215 છે વચ્ચે છે આ રીતે થોડો સંખ્યાનો જ ફેર છે તો જુઓ 14 ખાલી જગ્યા ખાલી જગ્યા 34 પ્લસ 14 પ્લસ 20 તો જુઓ હવે શું તેઓ સમાન છે અહીં જવાબ આપીએ હા તો તેઓ સમાન જ છે આ જ રીતે ખાલી જગ્યાની પૂર્તિ કરો હવે અહીં જુઓ 14 પછી અહીં આપણે લખીએ 20 અને હવે કયા વધે છે તો કે અહીં 34 અહીં લખીએ 34 આ રીતે હવે જુઓ ખાલી જગ્યા અને ખાલી જગ્યા અહીં 65 ખાલી જગ્યા અને 80 તો અહીં લખીએ સૌથી પહેલા આપણે 80 લખીએ ષટકોણમાં ષટકોણમાં આપણે 80 લખીએ પછી 42 આપેલા છે અને અહીં આપણે 2 65 લખીએ હવે વચ્ચે કઈ સંખ્યા આવશે તો કે વચ્ચે આવશે આપણે 42 લખીશું આ રીતે ફૂલમાં 42 લખીશ ત્યાર પછી 200 300 અને ખાલી જગ્યા પછી ખાલી જગ્યા 400 અને ખાલી જગ્યા તો 200 300 અને અહીં આવશે 400 તો અહીં આપણે 400 લખીએ ત્યાર પછી અહીં 300 300 લખીએ આપણે અહીં લખીએ 300 પછી અહીં 400 આપેલા છે અને અહીં આપણે 200 લખીએ આ રીતે ત્યાર પછી ડી ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા અહીં આપણે આપણી રીતે સંખ્યા બનાવવાની છે તો આપણે આપણી રીતે સંખ્યા બનાવીએ તો અહીં 57 પછી 32 પછી 28 હવે અહીં આપણે 28 લખીએ ને અહીં પહેલા છે 57 અને અહીં 32 આ રીતે ત્યાર પછી હવે આ જુઓ તે સાચું છે કે ખોટું તે તપાસો હવે જુઓ અહીં તમને 48 અને 13 આમ બે સંખ્યા આપેલી છે સાચું છે કે ખોટું તે તમારે જણાવવાનું છે કે શું આ પેટર્ન સાચી છે તો કે હા આ પેટર્ન બિલકુલ સાચી છે 48 અને 13 13 અને 48 આ પેટર્ન છે સાચી છે જુઓ આપણે 48 અને 13 નો ગુણાકાર કરીએ તો જવાબ પણ 624 જ આવે અને 13 અને 48 નો ગુણાકાર કરીએ આ બંનેનો જ આપણે ગુણાકાર કરીએ તો જવાબ સમાન જ આવે તો આપણે જોઈએ સૌથી પહેલા 48
गुणिया तेर, तो एक आठ आठ, एक चार चार, त्रण आठ चौबीस, चौबीस ना चार वधी चढ़े बे, त्रण चार बार, बार ने बे चौद, अहीं चार आठ ने चार बार, बार ना बे वधी चढ़से एक, अने चार ने बे छ, छसो ने चौबीस। हवे तमे तेर अने अड़तालीस नो गुणाकार करो तो ते पण एटलो ज आवे, तेर गुणिया अड़तालीस। तो अहीं त्रण चार बार, बार नो बगड़ो वधी चढ़े एक, चार एका चार, चार ने हवे चार तेरी, चार तेरी बार, बार नो बगड़ो वधी चढ़े एक, चार ने एक, चार एका चार, चार ने एक पांच, पछी आठ तेरी चौबीस, चौबीस ना चार वधी चढ़े बे, आठ एका आठ, आठ ने बे दस। शून्य में चार उमरीए तो चार, बे में शून्य उमरीए तो बे, और पांच ने एक छ, आ रीते बने जवाब है सामन आए थे, तेथी आ बने सरखा है। हवे एक सामन डाबे थी के जमणे थी, एक सामन हवे जुओ, एक सौ एकवीस में तमने कोई विशिष्टता देखाय छे, हवे जुओ अहीं तमने कोई विशिष्टता देखाय छे एक सौ ने एकवीस में, तो के हाँ देखाय छे, आ संख्या ने आपणे आगळथी वाँचीए के पाछळथी वाँचीए, ए संख्या छे बन्ने थी समान ज वचाय छे, एक सौ एकवीस अने एक सौ एकवीस आनो आपणे बन्ने बाजूथी आगळथी वाँचो तो पण एज देखाय छे, अने जमणी बाजूथी वाँचो तो पण एज रीते वचाय, अने डाबी बाजूथी वाँचो तो पण एज रीते वचाय। जुओ तेने आगळथी के पाछळथी सीधी के उल्टी वाँचीशुं तो ते समान ज छे, शुं ते मात्र संख्या छे, अरे हाँ ते जमणी तरफथी अने डाबी तरफ पण एक बे एक ज छे, जुओ अहीं एक बे एक, एक बे एक ज छे, आ रीते आ संख्या छे विशिष्ट छे, अने आ रीते बीजी घणी बधी आवी संख्याओ पण छे। त्यार पछी जुओ एज रीते अठ्यावीस, बत्रीस, घणी बधी संख्याओ छे तमे जेने आपणे विशिष्ट कही शकीए। तो विद्यार्थी मित्रों आवता विडियो में आपणे वधु विशिष्ट संख्या विशे शीखीशुं, त्यां सुधी जय हिंद जय भारत।